સરગવાનું શાક તો આપણે બધા બનાવતા હોઈએ છીએ, પણ મારા મમ્મી જે રીતે શાક બનાવે છે ને એ શાકનો સ્વાદ તો મારાથી પણ નથી આવતો. કિચન સિરીઝમાં હું શીતલ અને હું આવી છું મારા મમ્મી પપ્પાના ઘરે અમરેલી. અને મારા મમ્મી પાસેથી આમ તો હું બધી રસોઈની આવડત ને બધું આવડત છે આપણને હંમેશા આપણા મમ્મીમાંથી જ આવતી હોય છે, પરંતુ ઓછા મસાલા સાથે, ઘરના મસાલા સાથે અને કોઈ પણ જાતના વેસ્ટેજ કર્યા વગર અને એકદમ પ્રેમપૂર્વક રસોઈ બનાવતા હું મારા મમ્મી પાસેથી શીખી છું. તો આજે મમ્મી પાસેથી આપણે સરગવાનું શાક શીખશું, એટલે તમે અને હું બંને જોશું કે શું એ ઉમેરે છે ને કે જેથી આટલું સ્વાદિષ્ટ શાક થાય છે. તો ચાલો જોઈએ. વર્ષો જૂની રીતથી સરગવાનું શાક બનાવવા માટે અહીં મારા મમ્મીએ 250 ગ્રામ સરગવાની સિંગને કુકરના ખાનામાં 3 સીટી કરી અને બાફી લીધી છે. અહીં સરગવાની સિંગ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે બનાવવાની શરૂઆત આપણે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરી દીધું છે. તેલ ગરમ થાય ને એટલે હવે તેમાં 2 ટીસ્પૂન જેટલું લસણના એકદમ ઝીણા સમારેલા ટુકડા ઉમેર્યા છે. તેલમાં લસણ સતરાવા લાગે ને એટલે સાથે તેમાં હિંગ પણ ઉમેરી દઈશું. બસ વઘારમાં લસણ સતરાવાની સુગંધ આવવા લાગે એટલે તુરંત જ તેમાં બાફેલો સરગવો છે ને તે ઉમેરી દેવાનો છે. અહીં બધો સરગવાની સિંગ ઉમેરાઈ જઈને તો સાથે મમ્મીએ મસાલો પણ કરી રહ્યા છે. તેણે વઘારેલા સરગવામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેર્યો. સાથે 1 ટીસ્પૂન જેટલી કાઠિયાવાડી લસણની લાલ ચટણી ઉમેરી છે. લસણને વાટી અને લાલ મરચું ઉમેરી બનાવેલી સૂકી લાલ ચટણી ઉમેરાઈ જાય ને એટલે હવે તેમાં 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તેની સાથે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરશું. સાથે હવે નોર્મલ સરગવાના શાકથી બિલકુલ અલગ તેણે નાનો ટુકડો ગોળ ઉમેર્યો છે. નોર્મલી આપણે સરગવાના શાકમાં ગોળ નથી ઉમેરતા હોતા, પણ હું જે શાક બાળપણથી ખાતી આવી છું ને તે સરગવાના શાકમાં મારા મમ્મી ગોળ ઉમેરે છે, જેથી આ શાકનો એક અનેરો સ્વાદ બને છે. હવે આ શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. મીઠું ઉમેરાઈ જાય ને એટલે હળવા હાથે સરગવામાં મસાલો મિક્સ કરવાનો છે. અહીં બાફેલો સરગવો તેના પાણી સાથે જ ઉમેર્યો હતો, પણ જો બાફવા સમયે પાણી ઓછું ઉમેર્યું હોય ને તો થોડું એવું પાણી સરગવો વઘારી અને ઉમેરી દેવાનું. મસાલા કર્યા પછી તુરંત શાક ઉકળવા લાગે છે. આ સમયે બેસન અથવા ચણાનો લોટ આ રીતે ચાળણી વડે ચાળી અને ઉમેરતો જવાનો છે, જેથી બેસન ચારે બાજુ એક સરખો સ્પ્રેડ થશે અને બેસન કે ચણાના લોટના ગાંઠા પણ નહીં પડે. આ રીતે ચાળતા જઈ મમ્મીએ લગભગ 1/4 કપ જેટલો બેસન સ્પ્રેડ કરી દીધો છે. બેસન સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે શાકમાં ઉકળતા બેસનને સહેજ એવો ચડવા માટે રાખીશું. ઉકળતા શાકમાં બેસન ચડવાની શરૂઆત થાય ને એટલે હવે કઢાઈ પર માત્ર 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વરાળમાં બેસન છે ને તે સરસ ચડી જાય. 1 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલશું અને જુઓ આ રીતે ચમચા વડે એકદમ હળવે હાથે ઉપરથી લોટના લમ્સ ના પડે ને અને બાફેલી સરગવાની સિંગ પણ છૂટી ના પડી જાય અને આખી રહે ને તે રીતે બેસન પણ સિંગમાં મિક્સ થઈ જાય તે રીતે હળવા હાથે બધું ચલાવવાનું છે. અહીં જુઓ ચમચીના નીચેના ભાગથી કઈ રીતે બધું મિક્સ કરી રહ્યા છે. હવે બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે ફરી માત્ર અડધી મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી શાકમાં સરસ ગ્રેવી થઈ જાય અને તેલ પણ છૂટું પડી જાય. અડધી મિનિટ પછી ફરી ઢાંકણ ખોલતા અહીં શાકમાં ઘાટી ગ્રેવી સાથે તેલ પણ ફૂટી અને ઉપર આવી ગયું છે. આ સમયે તેમાં 1 નાની વાટકી ખાટું દહીં ઉમેરી દઈશું, પણ એકી સાથે આ દહીં ના ઉમેરતા થોડું દહીં ઉમેરતા જવાનું છે અને આ રીતે ચમચીના નીચેના ભાગથી મિક્સ કરતું જવાનું છે. દહીંની ખટાશ અને ગોળની ગળાશ સાથે એક અલગ જ સ્વાદનું આંગળા ચાટતા રહી જાય ને તેવું થીક ગ્રેવીવાળું સરગવાનું ખાટું મીઠું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો શાક બની જાય ને એટલે છેલ્લે હવે થોડી સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરશું અને ગેસ બંધ કરી દઈશું. ગરમા ગરમ શાક હવે આપણે પીરસી પણ લઈએ. ફ્રેન્ડ્સ, મારા મમ્મીએ જે શાક છેલ્લા 40 વર્ષથી બનાવે છે ને તેના હાથે બનાવેલ આ રેસીપી તમારી સાથે શેર કરી છે. તો સરગવાના શાકની વર્ષો જૂની એકદમ સરળ રેસીપી તમને કેવી લાગી? એક વખત બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આ સાથે જ અમારી બધી રેસીપી ફેસબુક ઉપર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરજો, જેથી ફેસબુકમાં તમે બધી અમારી રેસીપી જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.